ભેંસના દૂધની બળી લાઈવ પ્રોસેસ. ફેરે ફેરે અમે દૂધ ને ખાંડ પેલા નાખી દીધી. આમાં વિડીયોમાં આવ્યું નથી, અને આમાં ખાંડ નાખવાની, પછી સતત હલાવ્યા કરવાનું. ઉભી રાખ. ये बापू એટલે હલાવવાનું. હા, અહીંયા હલાવવું. લાવો તો રોટલામાં લઈ જજો. એક બધા નાખી દીધું. આ કે આય ને લઈ લે તું. સુધરાવ છો તું.